गुलाम नबी आजाद ની એક્ઝિટ થી વિકાર રસુલ વાની ને મોટું પ્રમોશન મળ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. દિલ્હીની હલ્લાબોલ રેલીમાં કોંગ્રેસના બે વરિષ્ઠ પ્રદેશ પ્રમુખો બાદ વાનીને સંબોધન કરવાનો મોકો આપીને આને લગતા સંકેત કોંગ્રેસ નેતૃત્વ દ્વારા આપવામાં આવ્યા હતા. પાંચ દસકાઓનો સંબંધ તોડીને પોતાની અલગ પાર્ટી બનાવી રહેલા ગુલામ નબી આઝાદની એક્ઝિટનો ફાયદો યુવા નેતા વિકાર રસુલ વાનીને મળતો દેખાઈ રહ્યો છે. વિકાર રસુલ વાનીને તાજેતરમાં જમ્મુ કાશ્મીર કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. તેમને દિલ્હીમાં રવિવારે યોજાયેલી હલ્લાબોલ રેલીમાં સંબોધન કરવાનો મોકો મળ્યો હતો. આ તેમના માટે મોટો મોકો માનવામાં આવે છે, કારણ કે આમાં માત્ર બે અન્ય પ્રદેશ પ્રમુખોને જ મોકો મળ્યો હતો. આમાં મધ્યપ્રદેશ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કમલનાથ અને હિમાચલ પ્રદેશ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પ્રતિભાસિંહ સામેલ હતા. તેમના પછી વિકાર રસુલ વાનીને રેલીને સંબોધિત કરવાનો મોકો મળ્યો છે. જો ગુલામ નબી આઝાદ કોંગ્રેસમાં હોત તો જમ્મુ કાશ્મીરના પ્રતિનિધિ તરીકે તેઓ જ આ રેલીને સંબોધિત કરત. ત્યારે સ્પષ્ટ છે કે ગુલામ નબી આઝાદની એક્ઝિટને કારણે વિકાર રસુલ વાનીને મોટું પ્રમોશન મળતું દેખાઈ રહ્યું છે. રસુલ વાનીએ પણ પોતાના સંબોધનમાં પરિપક્વતા દર્શાવતા આઝાદનો કોઈ ઉલ્લેખ જ કર્યો નહીં. માનવામાં આવતું હતું કે તેઓ પોતાના ભાષણમાં ગુલામ નબી આઝાદનો ઉલ્લેખ કરીને વાકપ્રહાર કરશે. બ્યુરો રિપોર્ટ, જીએસ.